हेलो फ्रेंड्स, वेलकम टू अनबीटन टेस्ट। मित्रों, अनबीटन टेस्ट में आज बनी रहा है स्वीट एंड सॉल्टी शक्करपारा। एकला गळ्या शक्करपारा तो तमे खाधा ज हशे, पण आ स्वीट एंड सॉल्टी शक्करपारा खावामां खूब ज मजा आवे छे। અહીં મેં એના માટે પોણી વાડકી ભરી અને ખાંડ લઈ લીધી છે। ખાંડને આપણે એક તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું અને ઉપર થોડું પાણીનું લેયર રહે એ રીતે પાણી રેડી લઈશું અને એને ગેસ પર મૂકી અને ઓગાળવા માટે મૂકી દઈશું। મિત્રો, આપણે આની કોઈ તારવાળી ચાસણી બનાવવાના નથી, પરંતુ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે ખાંડને પાણી સાથે ઉકાળી લઈશું। અહીં આપણી ખાંડ ઓગળી ગઈ છે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને ચાસણીને રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાં સુધી ઠંડી થવા દઈશું। હવે મેં એક થાળીમાં 4 મોટી વાડકી ભરીને ઘઉંનો લોટ લીધો છે। એમાં હું મીઠું એડ કરી લઉં છું। મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આ વાનગી બનાવવામાં ઘઉંનો લોટ, મીઠું અને ખાંડ અને તેલ આ 4 વસ્તુ સિવાય બીજું કશું જ આપણે લેતા નથી અને છતાં શક્કરપારા ખૂબ જ ટેસ્ટી બને છે। અહીં આપણે 3 મોટા ચમચા ભરી અને મોણ એડ કરીશું। મિત્રો, આપણે મોણ નાખવામાં જરા પણ કરકસર કરવાની નથી, બરોબર મુઠ્ઠી પડે એ પ્રમાણેનું આપણે મોણ એડ કરવાનું છે। અહીંયા તમે જોઈ શકો છો એકદમ મુઠ્ઠી બંધાય તેવું મોણ નાખ્યું છે। જો મોણ ઓછું પડશે તો તમારો શક્કરપારા ખાવામાં કડક બનશે, ફરસા બનશે નહીં। હવે આપણે ચાસણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું। અહીં આપણો લોટ બંધાઈ ગયો છે। આપણે વણી શકીએ એવો ભાખરી જેવો લોટ બાંધવાનો છે અને એને થોડીવાર રહેવા દઈશું। ત્યારબાદ શક્કરપારા વણવાના રોટલા વણી લઈશું અને રોટલા વણતી વખતે આપણી ધાર તૂટે તો આપણે એને દબાવતા જઈશું અને વણતા જઈશું। આપણે બહુ પતલા શક્કરપારા વણવાના નથી, આપણે એને થોડા થીક જ રહેવા દઈશું। અહીં સાઈડમાં થોડી ધાર અનઇવન છે, તેથી હું એને કટ કરી લઉં છું જેથી શક્કરપારા આપણે એક સરખા શેપમાં પાડી શકીએ। આપણે આ ધાર ન કાપીએ તો પણ ચાલે, પરંતુ એક સરખા શક્કરપારા પાડવા માટે હું અહીં એને કટ કરું છું। આ પછી આપણે એને કાપા પાડીને આપણી જોઈતી સાઇઝમાં આપણે એને જે શેપમાં કાપવા હોય તે પ્રમાણે શક્કરપારા કાપી લઈશું। અહીં મેં ડાયમંડ શેપમાં કાપ્યા છે। આપણે એને ચોરસ પણ રાખી શકીએ છીએ અને મોટા પણ બનાવી શકીએ છીએ। એક બાજુ મેં તેલ ગરમ થવા મૂકી દીધું છે। મિત્રો, તેલ બહુ ગરમ ન હોવું જોઈએ, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો શક્કરપારા નાખતાની સાથમાં જ ડાર્ક બ્રાઉન કલરના થઈ જશે અને બળેલો ટેસ્ટ આવશે। અહીં તમે જોઈ શકો છો મારું તેલ બહુ ગરમ નથી। શક્કરપારાના બબલ્સ જે રીતે ઉપર આવે છે એ પરથી તમે અંદાજ લગાવી શકો છો કે અહીં તેલ મીડિયમ ગરમ છે અને ફ્લેમ પણ આપણે મીડિયમ જ રાખવાની છે। શક્કરપારા નાખ્યા પછી આપણે લગભગ 25-30 સેકન્ડ એને હલાવીશું નહીં, ત્યાર પછી આપણે એને હલાવતા જઈશું અને પલટાવતા જઈશું અને આપણે એને લાઇટ ગોલ્ડન બ્રાઉન આવવા માંડે એટલે તરત કાઢી લઈશું। અહીં તમે જોઈ શકો છો આપણે ડાર્ક બ્રાઉન કલર નહીં થવા દઈએ, કારણ કે શક્કરપારા કાઢ્યા પછી પણ એનો કલર થોડો બ્રાઉન થતો હોય છે, એટલે આપણે એને ડાર્ક બ્રાઉન નહીં કાઢીએ, બિલકુલ લાઇટ બ્રાઉન આપણે એને કાઢી લઈશું। આ પ્રમાણે બધા જ શક્કરપારા આપણે તળી લઈશું। અહીં મારા બધા શક્કરપારા તળાઈ ગયા છે, તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન કલરના છે અને એકદમ ટેસ્ટી છે। સોલ્ટી હોવાના કારણે આપણું મોં પણ ભાંગતું નથી, આપણને સ્વીટ અને સોલ્ટી ટેસ્ટ લાગે છે, એટલે ખાવામાં ખૂબ જ મજા આવે છે। આપણે બાળકોને નાસ્તામાં પણ આ જો શક્કરપારા ભરી આપશું તો એમને પણ ખાવાની ખૂબ મજા આવે છે। નાના મોટા સૌને ગમે એવો આ ટેસ્ટ છે। મિત્રો, જરૂર એકવાર ટ્રાય કરજો અને તમને કેવા લાગે છે મને ચોક્કસ જણાવજો। જો તમે કોઈ અલગ રીત એપ્લાય કરતા હોય તો મને જરૂર જણાવશો, જેથી જો મારે કોઈ અપડેટ કરવાનો હોય તો હું કરી શકું અને તમારા સુધી કોઈ નવી વાનગી વધુ સારી રીતે રજૂ કરી શકું। મિત્રો, જો મારી ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। ફરી મળીશું। ટેક કેર, બાય બાય।